નો પ્રારંભ કરવામાં આવ્યો તો તેઓ જંગી બહુમતીથી જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કરાયો હતો. સમગ્ર ગુજરાત રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને હવે અંતિમ તબક્કામાં જ્યારે તૈયારીઓ ચાલી રહી છે તેવામાં દરેક પક્ષના ઉમેદવારો દ્વારા પ્રચાર પ્રસારની કામગીરીનો પ્રારંભ કરી દેવામાં આવ્યો છે ત્યારે કચ્છના પાટનગર ભુજ શહેર મધ્યે વોર્ડ નંબર 8માં કોંગ્રેસ પક્ષ દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. આ તબક્કે કોંગ્રેસ પક્ષ જ જંગી બહુમતીથી જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમગ્ર દેશમાં જ્યારે ભાજપનું શાસન ચાલી રહ્યું છે ત્યારે હવે લોકો ભાજપની નીતિથી ટેવાઈ ગયા છે અને લોકો ભાજપના કાર્યોથી ખૂબ જ નારાજ થયા છે. તો આવનારા દિવસોમાં તેઓ કોંગ્રેસ પક્ષ ઉપર વિશ્વાસ મૂકશે તેવી કોંગ્રેસ પક્ષે વાત કરી હતી. આવો આ અંગે વધારે સાંભળીએ ભુજના વોર્ડ નંબર 8માં કોંગ્રેસ પક્ષ તરફથી ઉમેદવારી નોંધાવનાર ઉમેદવારના શબ્દો. આજે વોર્ડ નંબર 8ના ચૂંટણી પ્રચાર કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અમારા વિસ્તારના શાસ્ત્રીજી પૂજનવિધિ કરાવી અને વિજયના આશીર્વાદ આપી અને ચારે ચાર ઉમેદવારનું ચૂંટણી કાર્યાલયની શુભારંભ કરાવ્યું છે. મારે એટલું જ કહેવું છે કે જે ભ્રષ્ટાચાર આગામી 35 વર્ષથી ભુજ નગરપાલિકામાં ચાલી રહ્યું છે અને આનો અંત કરવા માટે હવે પ્રજાએ જાગૃત થવાની જરૂર છે. છેલ્લા 5 વર્ષમાં તમે આ વિસ્તારની જે સમસ્યાઓ હતી અને એ સમસ્યાઓને વાચા કઈ રીતે મળી, એક સક્ષમ વિપક્ષ તરીકે અમે અમારા પ્રયાસો કર્યા અને જે વોર્ડે મને ખોબે ખોબા ભરીને અમારી પેનલોને મત આપ્યા હતા, માત્ર 60-60 મતે જ અમારા 2 ઉમેદવાર હાર્યા હતા. એટલે એ અમારી જીત જ હતી. અને આજ તમને વિશ્વાસ અપાવું છું કે અમારા ચારે ચાર ઉમેદવાર જંગી બહુમતીથી જીતશે. કારણ કે જે ઉમેદવારો જ્યાં ઊભા છે એ ફરીથી રિપીટ થયા છે, તો એમનું પણ કાર્ય લોકોએ જોયું છે. અને જે રીતે આ વિસ્તારની અંદર કામો કરતા હતા, તમે લાભસુખ સોસાયટી લઈ લો, પ્રભુનગર લઈ લો, કારિતાસ લઈ લો, તમે રઘુવંશીનગર લઈ લો, નરસિંહ મહેતા લઈ લો, રોટરી ટોપ હિલ, તમે સહયોગનગર, તમે ગણેશનગર લઈ લો, તમે રાણવેલવાડી જૂની લઈ લો, મેસૂરી ફરીઓ લઈ લો, તમે સીતારામ પરિવારનો જે વિસ્તાર છે એ લઈ લો, કે જયનગર, માવીરનગર કે વાલદાસનગર લઈ લો, તમે જોવો કે કેટલા લોકોના અમે કામો કર્યા છે. અને કોઈ દિવસ પણ એવો એક રહ્યો નથી કે 24 કલાકની અંદર કોઈ અમને ફોન કર્યો અને અમે એ ફોન ઉપાડ્યો ન હોય. રાત્રે પણ ફોન આવ્યા હતા તો અમે એમને રાત્રે પણ જવાબ આપ્યા છે. આજે એ લોકો જ્યારે અમે આટલા લોકોના કાર્યો કર્યા છે, તમે જ્યાં જે વિસ્તારમાં જશો, હા અમુક ક્યાંક ટેકનિકલ કારણોસર કોઈક કામોમાં અધુરાશો રહી ગઈ હશે, પાણીની વ્યવસ્થા પણ જ્યાં સુધી બરોબર નથી ત્યાં સુધી અમે અમારા પ્રયાસો એ રહ્યા હતા, લડી ઝઘડીને ધારાસભ્યો સાથે સતત લડાઈ કરીને, સંસદ સભ્યો તો ક્યારેય ક્યાંય દેખાતા જ ન હતા પણ ધારાસભ્યો સાથે સતત લડાઈ કરી અને 50 લાખ લીટરનો ટાંકો શિવકૃપા નગર મધ્યે બનાવવાનું કાર્યરત કરાવી દીધો. આવા અનેક કાર્યો અહીંયા કને અમે કરેલા છે અને એ ભાથું લઈને આજે અમારા ચારે ચાર ઉમેદવારો આપણે પ્રજા સમક્ષ નીકળવાના છે. અને મારી આ પ્રજાજનોને નમ્ર અપીલ છે કે આ ચારે ચાર ઉમેદવાર લોકલ ઉમેદવાર છે, શિક્ષિત ઉમેદવાર છે અને તમે એમનું આખું જીવન જોઈ લેજો તો એમણે ક્યારે પણ કોઈની સાથે અન્યાય નથી કર્યો, કોઈ પણ જાતના ભ્રષ્ટાચારોમાં નથી આવ્યા. અને બાકીના ઉમેદવારો ક્યાં હતા અને ક્યાં પહોંચ્યા છે એમનો ઇતિહાસ તમે ચેક કરજો, એમના ધંધા બિઝનેસ તમે ચેક કરજો તો તમને ખબર પડી જશે કે દૂધનું દૂધ અને પાણીનું પાણી શું છે. અમારા ચારે ચાર ઉમેદવાર મહેનતુ છે. આજે તમે જોવો તો રબારી સમાજમાંથી આજે રબારી સમાજની પણ અવગણના કરવામાં આવી છે, માત્ર મતો લેવા માટે રબારી સમાજનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પણ જ્યારે હોદ્દા આપવાની વાત હોય, જ્યારે ટિકિટો આપવાની વાત હોય ત્યારે રબારી સમાજને ક્યારે પણ એમાં અન્યાય કરતા હોય છે. અને અમે એ રબારી સમાજના નવયુવાન મયુરભાઈને જ્યારે એડવોકેટ છે અને હોશિયાર છે અને હંમેશા અન્યાય સામે લડત લેનારા છે એવા જ અમારા પ્રફુલ્લસિંહજી પોલીસમાં ASI હતા અને નિષ્ઠાવાન રીતે એમને કાર્ય કર્યું છે. ક્યારે પણ એમના ઉચ્ચ અધિકારીઓ પણ હોય પણ જો લોકોને ક્યાંય નુકસાન થતું હોય તો એમના ઉચ્ચ અધિકારીઓ સાથે પણ એમને હંમેશા બાથ ભીડી છે એવા હોનહાર અમારા પ્રફુલ્લસિંહ, અમારા પુષ્પાબેન,
જયાબેન જે મેહુલભાઈ આજે સહયોગનગરની અંદર કે બીજા કોઈ પણ વિસ્તારની અંદર ગમે ત્યારે બ્લડની જરૂર હોય તો એ સેવા માટે તત્પર રહેતા હોય છે, આવા વ્યક્તિઓને જ્યારે અમે અહીંયા તક આપી છે તો આપ વતી અમે પણ એવી આશા રાખીએ છીએ કે લોકો પણ આ વખતે અમારા આ ચારે ચાર ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડે અને નગરપાલિકામાં આપની સેવાનો લાભ અમને મળે એવી અમે અમારે આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ. અમે બધા અત્યારે ભુજ નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 8 તરફથી લોકલ ઉમેદવાર તરીકે અમારે ગણેશનગરમાંથી હું મયુર ભીમજી ખટાણા રબારી ઉમેદવાર છું, વકીલ છું પોતે. પછી વાલદાસનગરમાંથી અમારા રિટાયર્ડ એએસઆઈ છે પ્રફુલસિંહ જાડેજા, તથા સહયોગનગરમાંથી જયાબા રાઠોડ તથા અમારા અનુસૂચિત જાતિના ઉમેદવાર છે પુષ્પાબેન સોલંકી. અમે બધા અમારા 5 વર્ષના જે વિરોધ પક્ષના નેતા તરીકે રાજેન્દ્રસિંહ જાડેજાએ જે કામો કર્યા છે એ કામો અમને પબ્લિક સમક્ષ લઈ જઈ અને એના આધારે અમે અમારો મત પ્રચાર કરવા જઈ રહ્યા છીએ, તો આમાં બધાને સહકાર આપવા બધાને વિનંતી. લોકોના મેઇન તો મુદ્દા છે પાણી રેગ્યુલર નથી આવતું, તો અમે જેમ બને એમ પાણી રેગ્યુલર આવે એ પ્રયાસો કરશું. પછી રસ્તા અમુક અધૂરા છે તો રસ્તા ના કામો પૂરા કરશું. પછી ગટર અવારનવાર છલકતી રહે છે તો એના માટે એક્સપર્ટની રાય લઈ અને એના પણ પ્રોબ્લેમને સોલ્યુશન કરવાના પૂરતા પ્રયત્નો કરશું. અમે લોકલ જે સમસ્યાઓ છે એ સમસ્યાઓને લઈ અને અમે પબ્લિક સામે આવી રહ્યા છીએ. તમો પ્રજાને મત દેવો એટલે તમારો પ્રતિનિધિ ચૂંટવો બરાબર છે, અમે તમારા પ્રતિનિધિ બની અને રહેશું. અને ગઈ ટર્મની અંદર વિરોધ પક્ષના નેતા એવા શ્રી પપ્પુભાઈએ પોતાની મહેનતથી 50 લાખનો લીટર પાણીના ટાંકાને કામ કરાવેલું છે, એ વહેલી તકે પૂરું થાય તેવું અમે જોશું. અને 8 નંબર વોર્ડના જનતાને નમ્ર અપીલ કે તમો 8 નંબરના પેનલને પેનલ ટુ પેનલ મત આપી વિજય બનાવશો. અમે સ્થાનિક ઉમેદવારો છીએ, તમારી વચ્ચે જ રહેવાના છીએ અને ગમે ત્યારે તમે બોલાવશો ત્યારે અમે હાજર થશું. બહારથી આયાત કોઈ ઉમેદવાર નથી અમારી પાસે અને તમામે તમામ ધંધા બિઝનેસવાળા છે અને તમામે તમામ અમે તમારી પાસે આવી અને દર મહિને અમારી તમારા પાસે મિટિંગ રાખશું અને તમારા જે પણ પ્રશ્નો હશે એનું નિરાકરણ કરશું.